શું કરું આ છોકરા બીજું કરતા નહીં આ બેહોના ચાર પૂરો હમુડો કરતા કર કોઈને મારે ચોથે રાખી આ યુવાના નામની ઓરજો છે શું કરવાનું એવો પાછો છે ને તે આખો દાડો પીપીન બસ વસ્તી અને લૂંડાપણો કરશે કોઈના એ મજૂરી કરવા દાહે કે કોકની પાળીઓ નાખીને 10-20 રૂપિયા લઈને પીહે કોતો કોકનું એ કરવા દાશે શું કરવું અને ડોશી તો જતી રહી અને હેરાનગતિ એના નોમની ભૂજો મને પકડીને જઈ છે કોઈનો નાગ્યો અને ચોર સશિકર હતું સુધી ના એને નહીં ખબર પડતી હોય કે મારા કાકો એકલા ઘેર ડોબોનું ને બોબોનું કરી અને હું આવું ના કરું તો એ બસ જે તે કોકનો લાકડો કાપવા કે કોક આખું પાછું વાન તે નાન હેરાન કરી નાખ્યા શું કરવાનું કહો મારા એકલાથી શું બને બાગર મિલ્લા હું સજા તું હું કહું આમ કરી છે ધપકી પૂછું પૈસે આવરા મજા છે ને ઓછા તું બાપ હોય તો થઈ ગયું એટલે તારો બાપ તું કદી ઓમ આવરીતા સાથી ના ધલા થોડો વિચાર મર્યાદા ના છોડી મર્યાદા જઈ પેલી દુકાને તેલે પૈસા કેમ ના ચાલે એમ કો પેલા અલ્યા પૈસા તો હું તને આલ્યો હમણાં 50 રૂપિયા પીવા પર ધપકી હું કા મારું લોહી પીવી કે આત્મહત્યા કરી મરી જાય એકના શું એ ખોઈ રહ્યો પણ હું કા તું આવી ધમકી આલી મારાથી હવે ચો છેતીનું કે હું કરું લે હું એકલો મરું કે જીવું તને નહીં ખબર તું લે બાપના સાથીમાં ગાલી આવા છોકરા તમને નાનપણમાં મોટા અમે કરેલ ને તમે કરો છો ઠંગલા નહીં કરવાના મારા કાપી નાખ્યો તું શું આ બધું ચો ઢકન કરવા આવે છે મેલ દે હા કાપી નાખો અમે એન્જિન આવી રહ્યું તારા બધા શિકારા કનો સંગ ચાલ્યો છે તું એવું ના મારા જેવા જોડે તારા જેવા કોઈ હાથી સલાહ વાળો હાલવા વાળો આવતો નહીં બધા હાથી સલાહ વાળા રણજીત ભરતજી બધા હાથી સલાહ રણજીતાના બંજીતાના વાદે રખડે નહીં એ પેલો ઈકો એ બધા એક નંબરના દારૂડિયા તમે ભેળા થયા છો એકલા તો કોઈ નહીં જો એકલા ને ઈને તો ઈને તને તળાયો જ છે ઈને તળાયો બાપા કહીને તો તમે અમને બહુ હેરાન કર્યો રાધા ના મારે કહું છું બાપ તો બાપની તને પેણ ભક્તો તમારા સોયના લઈને હોવા રાખજો તું ધપકી હું કા લોહી પીવા આવ્યો છું તું ધપકી ઉપર સુકમ લા તું રી કાઢી રી પણ બાપ બેટાનો મામલો એટલે વચ્ચે મારી બેઠી વાપરો તમે જઈને દારૂ પીતા હતા બસ તારી મારી માં મરી છે તમારા ત્રાસમાં એટલે પણ એ તો હવે અત્યારે તો નહીં પીતો ને પહેલા જે કર્યું બધું હવે હું ભગત માણસ થઈ ગયો છું બસ એ ટાઈમ આવશે એટલે ભગત થઈ જાય એટલે પણ ધબકી લ્યા તમે છોડી દો હું તમને હાથ જોડું આમાં મજા નહીં લ્યા દાદા તમે ક્યાંની છોડે તો મારો શોખ પૂરો થાય મારું મન કે એટલે છોડી દે પણ મારી વાત વભળ તું આ બધું કરે નહીં અને શાંતિથી કોઈક હારાની સલાહ લે પેલો વાહમાં પેલા અર્જુનને અત્યારે આ તો 12-13 વીઘા જમીઓ વાવી અને મનખોની કેવી મજૂરી કરી કેવા રૂપિયા કમાઈ તને એવી જ વાનત નહીં આવડતી લ્યા એ બધા જેવા દાર થઈ જાય એ બધા ક્યાંની જમીન વાપવા માંડ્યા એ અત્યારે એ નીકળે એટલે આમ ઠેલો લઈને નીકળે ઠેલામાં રૂપિયા ભરીને આવે એવો મોડો 50 રૂપિયા 50 રૂપિયા લાવું હું ધબકી કેટલી વેચી મારો લાવો 50 રૂપિયા જો તું આ તારા એક ગરીબ બાપને તું એમ કહે છે કે કેટલી વેચી મજા પૈસા ઓફિસે કેવું મારે હું આવો તારા ભાઈબંધ ને કોક સલાહ મૂકી દો તમે સીધા રહો યાર દારૂથી મને નફરત છે સખત અરે દારૂ જેવી તો કોઈ હોય નહીં યાર તમે શું કરો બે જણા બાપ બેટો અલ્યા મને આવી સાચીમાં જાલન માણસ છે કે 50 રૂપિયા આલો પીવા હવે બાપ નો બનાવી તમે ભાઈ ઠંગલા કરે મારા બેટો મા બાપ કદી હાથ ઉઠાવાય ને કદી તારું હારું નહીં થાય યાદ રાખજે અર્જુન ભાઈ 50 રૂપિયા પીવા ના લે દારૂ નથી તારા બાપ ને તો હાથ ઉઠાય ના ચાલે આ મજૂરી પછી આ પહેવાન ચાલ પૂરો બધું હું કરું છું તો મારો મને સાથીમાં જાણે ઠંગલા
અમે તોણી થોચી દિયાલ હમણાં તારા મોટો શું અભરે બોલો તારા બાપ તારા આગળ રોય ના હારું લાગે ગોખમાં આસુ પડી કદી હારું નહીં થાય તારું વરજજી કુદરત તમારો ચોય રાજી નહીં રે એટલું વાર રાખજો લ્યા તારા મા બાપે તારા માટે હું નહીં કર્યું કે આ ભણાઈને મોટો કર્યો અત્યારે સારી નોકરી લઈ તો દારૂ કારણે છોડી મેળવ્યા રણજીત ત્યાં નીકળવા વાદ્યો રહ્યો એ અત્યારે પીવી એક તો દાખલ થઈ ગયો આખો ફેફસો કેન્સર ફેફસો ફેલ થઈ ગયો ખબર હે? પણ મારો બાપ છૂટો થઈ ગયો યાર પેલા અલ્યા પણ એ પી દવા પર આવશે. હું સુધરી એરા જાઉં સુધરી ના સુધરી જાય કે તારે સુધરવું પડશે ટ્રાય મારશે એટલે શું ટ્રાય નહીં યાર તું માફી માંગ તારા બાપુજી ના ચાલે મને આમ વડીલ છે મારા કરતા મોટા હા સંભવ અર્જુન આ ટીચર માફી હું નહીં માંગુ તમે તમે કેટલા કેટલા- બોલો શકો બોલો તમે પૈસા લાખ રૂપિયા લો અમે 2 લાખ લઈને તો લાખ રૂપિયા દારૂ બંધ કરી દે બોલો ના અર્જુન પૈસા નહીં મારી કોકને મહેનત ના આ ઓમ શીખ જો આ શીખ આજકાલના છોકરા જો આ બધા શીખ નોતા શીખ. ચાલે. તમે બોલવા મર્યાદા રાખો તું તારી ના બોલા બાપના બરાબર એ સી ના કારણે તમે ત્યાં ઉભા પગે બરાબર એ ના તમે ના આવત અને એમ આવ્યો ને ઘરે ડોસી તમારી મમ્મી મરી ગયા પછી તમારે સાચવ્યા તો નેના મેલી મરી ગયા તો ખબર હે ને સાચી આ વાત છે. આવડા અત્યારે મોટા હવે કરે તો અત્યારે હોમાં અમર કરી ખબરો? દીધો. અમે શેતુમાં બે અંગાથી માટી ભરવા જતા ટોલામાં આમ પેલા બધું આ માટી ઉપાડીને કોક 5 રૂપિયા લાવતા ને તમને ખબર શેતુભા તમને ખબર ના તો કહી દઉં આ તમે અત્યારે લે શેતુભા લે આ કી લ્યા, ડોબોન શું કામ અહીં નાખ્યું છે કે કી લ્યા? મારે પેલા રંજીતા એકલા પકડવા પડશે ભાઈ જેલ ના, ભેગા ના, કરાવવા. અર્જુનભાઈ, મારા ભાઈ બહેનના પોલીસમાં કેટલા મારા મિત્રો વાપરો, કોઈના પકડ નહીં મારી ભૂલ સમજે છે હું મારા ડોહા માફી માંગવા તૈયાર દારૂ બંધ કરો તું તો તમારે ઘેર રહોડું રાખો ખાવા આવું મારા ઘેરથી દારૂ. બધોય. પૈસા જોઈએ તો પૈસા આલું અને દારૂ બંધ કરવા એકલા નો ને અનિલિયા નો રંજીતા બધાને સંગ છોડવો પડશે એકલા પકલા બધો નો સારું બાપુજી મને માફ કરજો બરાબર હારું હારું પણ હવે તું આ બધું છોડી મેલ પણ તું મારા ઉપર હાથ ઉપાડ્યો મને અર્જુનભાઈ જબરું કાઠું પડી અર્જુનભાઈ, ગયું. તો આ ભૂલ થઈ માફી માંગી લ્યો તો મા બાપ હેરાન ના કરાય હારું હારું એ લે. જો મા બાપ થી કોઈ મોટું નહીં ઓભર રાજભા વાત સાચી સમજાઈ ગયું મને મા બરાબર? બાપના નેહા કાંઈ એવા લાગશે તો ચોયના નહીં એમ રહો. કરો બાપા. આ જો પેલા આ એકલો ને બે રંજીત થઈ પિતા પિતા એમ ઓય! પગ ના ના આપણો અનિલ્યો એકલો ના, ના, ના. અવાજે કઈ યુવાના અવાજે તો આપણા બાબા આરો આવશે ને મરી જશો એ સતો મામલો મેદાન તો એકે માર છોકરા રવાડે હવે તળાવતા ને સુધરી જો છે ને તો. અર્જુનભાઈ 5000 આવ્યો સારું ખાલી ઘેર હાલો ભજન કહેવાય આ શધુભા માટે 10,000 લાખ રૂપિયા આલ દો તો ચાલો. ભજન કરાવો ક્રેડિટ છે. દારૂ તમારા વાડામાં તમારા એટલા એરિયામાં દારૂ કોઈ ભાઈ તમને બધા સુધારવાની જવાબદારી આપણી શધુભા તમારે હવે તું ઘેર જા હવે. હું અમે આવું. આવીએ તા. હો? તમે આવો છો હા તમે જો તા હું આવું હાલ. અર્જુનભાઈ, ખરેખર આપણે બે શબ્દો તમારા- બોલીએ, હું સુધારવા બોલતો. તમને તમે હાથ ભગવાન જોડશે, મારું મને ભગવાન. તમે મોટા છો મારા એવું થાય છે મને. અને તમારા માટે ફૂલ સપોર્ટ તમારે તારે- પૈસા જોઈએ તો પૈસા લાખ રૂપિયા ના, કાઢી ના, લેવા મળ્યો પૈસાનું તો એવું નહીં પણ આ તો તમે કોને કીધું બે શબ્દો બોલ્યા તે વળી એના ગણન પડન જો સુધરન તો તમારો ખૂબ અને ખૂબ હું તો આભાર કે તમે જો મારા અમારું વગડી છોકરા નોકરી સુધાર્યા. કરું તો એને લઈ દો ગાટા હતો ના ના હારું ચોક બરાબર છે, ગોંડલ લઈ દો કાંઈ લઈ ગોંડલ દો. ગોંડલ લઈ ચાલશે ને ના ના હારું ચોક લઈ દો વિદેશમાં હારી નોકરી હો ભાઈ. જગ્યા પર ખાવા બનાવડો ખાઈ બેન પૈસા લો હારું હોડો. હો? હા મિત્રો હું છું કોમેડિયન એક્ટર શેદુભા ઝાલા. મિત્રો મારી શેદુભા ઝાલા ઓફિશિયલ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય શિકોતરમાં. અવારનવાર તમને ભરપૂર કોમેડીથી વિડીયો જોવા મળશે તો મારી ચેનલ શેદુભા ઝાલા ઓફિશિયલને સબસ્ક્રાઈબ કરજો.